નમસ્કાર મારા મિત્રો, સ્વાગત કરું બધાનું આજના આપણે નવા વિડીયોની અંદર. તો આજે આપણે તમને એક નવી એપ્લિકેશનની અંદર જબરદસ્ત વિડીયો ડિટેલ શીખવાડશું. અને આજે નવી એપ્લિકેશન છે તે અલર્ટ મોશન પર ટક્કર મારે એવી એપ્લિકેશન છે. એ અલર્ટ મોશનથી પણ સાવ સરળ સિમ્પલ છે. અને એપ્લિકેશનની ખાસ વાત એ છે કે આપણે જે પ્રોબ્લેમ આવશે અલર્ટ મોશન એને સાઇન ઇન કરવાનો, તો આની તમારે કાંઈ પણ સાઇન ઇનની જરૂર જ નથી. ઠીક છે, એપ્લિકેશનને ખાલી ઇન્સ્ટોલ કરી લો, કઈ રીતે ઓપન કરી બધું આપણે તમને આગળ બતાવીશું. અને શું કામ અલર્ટ મોશનથી સાવ સરળ સિમ્પલ છે તેનો એક નાનો ડેમો તમને સ્ટાર્ટિંગમાં બતાવી દઉં એટલે તમને વધારે ખ્યાલ આવી જાય. તો જો આ આપણો આઈડીની જ્યારે હું તમને પ્રોજેક્ટની જે લિંક આપી છે એના પર તમે ક્લિક કરશો, આ તમારી પાસે પ્રોજેક્ટ આવે છે ત્યાં તમને ડાયરેક્ટ તમને ફોટા સિલેક્ટ કરવાનો ઓપ્શન મળશે. અને ત્યાં આવી ફોટા પર ક્લિક કરી અને જે આપણે ફોટો રાખવાનો છે તો ફોટા પર તમે ક્લિક કરશો અને તમારો ફોટો તમે એડ કરશો ને ડાયરેક્ટ તમારો વિડીયો બની જશે. જોઈ જુઓ, ઠીક, ખાલી એક જ ક્લિકની અંદર તમારો આખો વિડીયો બની જશે. બધી ઇફેક્ટ સેટ થઈ રહી છે, આખું ટેમ્પલેટ તમને મળી જશે. અલર્ટ મોશનને પણ ટક્કર મારી જશે. એકવાર તમે વિડીયો બનાવશો તમને પણ વધારે મજા આવી જશે. તો આનો જે ડેમો છે તમે અહીંયા જોઈ રહ્યા છો, છતાં તમે નાના પર ડેમો જોઈ લો. ઠીક છે, તમને વધારે ખ્યાલ આવશે. ત્યાર પછી તમને આખા પ્રોજેક્ટ કઈ રીતે એડ કરો બધું તમને બતાવીશું. તો મિત્રો ડેમોની તમે જે વિડીયો જોયો છે આવો વિડીયો તમે મારે તમારે એક ક્લિકની અંદર વિડીયો તમારો બની જશે. તેના માટે તમારે પ્રોજેક્ટને એડ કરવાનો છે. એના માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર. ગૂગલની અંદર આવ્યા પછી તમારે ઉપર એક નામ લખવાનું છે, દરરોજની જેમ અલ્પેશ ક્રિએશન 01. ઠીક છે, આટલું લખી તમે જેવું સર્ચ કરશો નીચે તમને આ રીતે લખેલું દેખાય છે. આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે આપણી પાસે આજે આપણી વેબસાઇટ છે તે ખુલીને આવી છે. આવી વેબસાઇટ તમારી પાસે ખુલીને આવી છે એટલે તમારે ત્યાં આગળ કોડ લખવાનો છે. કોડ તમને થંબનેલમાં, ડિસ્ક્રિપ્શનમાં અને અહીંયા આગળ આપણે તમારી સામે એડ કરી અને બતાવીશું. ઠીક છે, તો આ રીતે તમારી પાસે એક વેબસાઇટ ઓપન થઈને આવી જાય. તમને અહીંયા આગળ સાઈડમાં એક સર્ચનું આઇકન દેખાડું છે, એના પર તમારે ક્લિક કરવું છે. તો આ રીતે સાઈડમાં સર્ચનું આઇકન છે, આના પર તમારે ક્લિક કરી દેવું છે. એ ક્લિક કર્યા પછી તમને કોડ લખવાનો છે. કોડ છે 0584 એટલું લખી તમારે સર્ચ કરવાનું છે. જો તમે સર્ચ કરશો તમને અહીંયા સાઈડમાં એક ફોટો મળી જશે, એના પર તમે ક્લિક કરી દો. આ ફોટા પર ક્લિક કરશો તમારે રૂમ નીચે જવાનું છે, તમને બે પ્રોજેક્ટ મળશે. અલર્ટ મોશનનો પ્રોજેક્ટ ન એડ કરો તો જરૂર પણ નથી તમારે એડ કરવાની. ખાલી તમારા જે નીચેની જે એપ્લિકેશન છે આપણી તેનું આ જે એપ્લિકેશન છે આ પ્રોજેક્ટ તમારે એડ કરવાનો છે. અને આ એપ્લિકેશન તમે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આપી છે ત્યાંથી તમે લઈ શકશો. એટલે આ એપ્લિકેશનનો પ્રોજેક્ટ એડ કરવા માટે સૌપ્રથમ તમારે એક કામ કરવાનું છે. આને ક્લિક કર્યા પહેલાં તમારે આવી જવાનું છે આજે સુપર વીપીએન એપ છે. આ એપ્લિકેશનને ઓપન કરવા માટે આની જરૂર તમારે પડશે, ત્યાં સિવાય ઓપન નહીં થાય. ઠીક છે, બસ આટલું તમારે ધ્યાન રાખવાનું છે. તો આજે આ વીપીએન છે એને આપણે તમે ટેલિગ્રામ ચેનલની અંદર આપી અથવા તમે ગૂગલમાં ખાલી સુપર વીપીએન લખશો ને તમને મળી જશે. આ રીતે આવશે તમારે આને અહીં જો આવી રીતે ઓપ્શન મળશે, અહીં તમારે કનેક્ટ એના ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે આ વીપીએન છે અહીંથી તમારું ચાલુ થઈ જશે. ઠીક છે, બસ બીજું કાંઈ આગળ છે નહીં. એડવર્ટાઇઝ આવશે, જાહેરાત હોય તો તેને તમારે ચોપડીના આઇકન પર ક્લિક કરી અને ડિલીટ કરી દેવાનું છે. હવે તમારે આવી જવાનું છે આપણે જે અહીંથી તમને પ્રોજેક્ટની લિંક બતાવી હતી આ કેપકટની એપ્લિકેશન. હવે તમે ઓપન કરશો ને તમારી પાસે ખુલી જશે. વીપીએન પહેલાં ઓપન કરી લેજો, ત્યાર પછી કેપકટને ઓપન કરી લેજો. અને હવે આ પ્રોજેક્ટની જે લિંક છે આના પર તમે ક્લિક કરશો. આ જે પ્રોજેક્ટની લિંક છે આના પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ કેપકટ એપ્લિકેશન ઓપન થઈને આવશે. જ્યારે તમારે આપણે અલર્ટ મોશનનો પ્રોજેક્ટ હતો તેના પર તમે ક્લિક કરતા અલર્ટ મોશન ઓપન થઈને આવતું, તો એવી રીતે તમારે આ એપ્લિકેશનની અંદર પણ આ એપ્લિકેશનનો પ્રોજેક્ટ પર તમે ક્લિક કર્યું આ રીતે પ્રોજેક્ટ આવી જશે. નેક્સ્ટ તમને ઓપ્શન મળે કે યુઝ ટેમ્પલેટ, એના પર તમે ક્લિક કરી દો એટલે આ ટેમ્પલેટ તમે યુઝ કરી શકશો. બસ જો ડાયરેક્ટ ફોટા આવી ગયા ને કેટલું સરળ છે. અલર્ટ મોશનમાં આપણે જવું પડતું, ફોટા સિલેક્ટ કરવા પડતા. અહીંયા તમને ડાયરેક્ટ ફોટા સિલેક્ટ કરવાનો ઓપ્શન મળશે. આ રીતે મેં ફોટો સિલેક્ટ કરી લીધો, મારો વિડીયો બની ગયો છે. ઠીક છે, આજે ખાલી અહીંથી વિડીયો પર ક્લિક કરીએ તમારો આખો વિડીયો બનીને કમ્પ્લીટ. અહીંયા આપણે જે ફોટો એડ કર્યો છે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ફોટો એડ કર્યો છે. તમારે પણ તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી લેવાનું છે. ફોટાનું બેકગ્રાઉન્ડ તમને રિમૂવ કરતા ન આવડે તો તમારે શીખવું હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ફોટાનું બેકગ્રાઉન્ડ છે એ કેવી રીતે સેન્ડ થાય છે તમે તે વિડીયો જોઈ શીખી શકશો. જે આપણો ફોટો સેન્ડ થઈ ગયો છે, આપણો આખો વિડીયો બની ગયો છે. હવે વિડીયોને આપણે અહીંથી સેવ કરવાનું છે. વિડીયોને સેવ કરવા માટે આપણે એક્સપોર્ટનું બટન છે એના પર ક્લિક કરીશું. અહીંયા તમારે વિધાઉટ વોટરમાર્ક એના પર ક્લિક કરવાનું છે અને અહીંથી વિડીયોને સેવ કરો. અને વિડીયો સેવ કરવાની સ્પીડ પણ તમારે ફૂલ રહેશે. આગળ જોઈ શકો ખાલી 10 સેકન્ડ નહીં જાય, 1 થી 2 સેકન્ડમાં આપણો આખો પ્રોજેક્ટ સેવ થઈને આવે છે. પણ અહીંયા પ્રોજેક્ટની સાઇઝ હોય છે થોડું વધારે નાની હોય છે, 10 સેકન્ડ, 11 સેકન્ડ, 12 સેકન્ડ તેટલી જ હોય છે. જે સાઇઝ છે આપણે વધારી દીધી તેના માટે આપણે આવીશું અલર્ટ મોશનની અંદર. જો અલર્ટ મોશનનો પ્રોજેક્ટ એડ કર્યો હોય તો રેડી છે, ન કર્યો તો જરૂર નથી, કારણ કે અલર્ટ મોશન પ્રોજેક્ટની આપણે જરૂર નથી. આપણે ખાલી સોંગ છે તેને સેન્ડ કર્યું છે. તો સોંગ સેન્ડ કરવા માટે ખાલી તમારે અલર્ટ મોશનને ઓપન કરી લેવાનું છે. તમારે જે પ્લસનો આઇકન ત્યાં તમારે એક ન્યૂઝ પ્રોજેક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. જે પ્રોજેક્ટ એડ કર્યો હોય તે તમે જે ડાયરેક્ટ સેન્ડ કરી શકશો. અને પ્રોજેક્ટ નથી એડ થતો તો ટેન્શન નહીં, આપણે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી મીડિયામાં જઈ જઈશું. અત્યારે જે આપણે વિડીયો બનાવ્યો એ જ વિડીયો આપણે સિલેક્ટ કરી લઈશું.
આ જે વિડીયો છે એના પર આપણે ક્લિક કરી આનું જે વોલ્યુમ છે ઠીક છે, આપણે આનો અવાજ બંધ કરી આપણે ન્યૂ આપણા મનપસંદ જે સોંગ છે તે એડ કરીશું. તો આથી આપણે જે આનો અવાજ છે આને આજે આપણે 0 કરી દઈશું. ઠીક છે, ત્યાર પછી હવે આપણે પછી પ્લસના આઇકન પર ક્લિક, અહીંથી આપણે જઈશું ઓડિયોના બટન ઉપર અને અહીંથી આપણને જે પસંદ સોંગ છે તે અહીંથી આપણે સિલેક્ટ કરી લીધું છે. હવે આ જે સોંગ છે તેની લંબાઈ જોઈશું થોડી વધારે છે, તો આપણે શું કરીશું, આ વિડીયો છે આના પર ક્લિક કરી આ પ્લસના આઇકન પર ક્લિક કરી આનું ડુપ્લિકેટ કરી દઈશું અથવા કોપી લેયર કરી શકો, ડુપ્લિકેટ કરી શકો. કોપી લેયર કરી તો વધારે અહીંથી આપણે આગળ જઈએ તો ડાયરેક્ટ પેસ્ટ કરી દઈશું. પ્લસના આઇકન પર ક્લિક કરી અહીંયા આપણે પેસ્ટ કરી દઈશું. જેટલું કોઈ મ્યુઝિક હોય ત્યાં સુધી રાખી દઈશું અને પાછળથી વિડીયોને કટ કરી દઈશું. આ રીતે વિડીયોની સાઇઝ લંબાવી શકશો. પ્રોજેક્ટની અંદર જે ટેમ્પલેટ છે તેની સાઇઝ ખાલી 10 સેકન્ડની છે, જે ત્યાં આગળ ત્યાં વધારી નહીં શકો. ઠીક છે, આટલું કરશો તો તમારા મનપસંદ સોંગની ઉપર તમારો વિડીયો બની જશે. ઠીક છે, વિડીયો પસંદ આવ્યો, બનાવવાની તમને પસંદ આવ્યું, આ જે નવી એપ્લિકેશન તમને કેવી લાગી છે નીચે કમેન્ટ કરો. સારી લાગી હોય તો પણ નીચે કમેન્ટ કરો. તમારા ફ્રેન્ડ વિડીયોને શેર કરી દો અને મળશું નવા વિડીયોની અંદર. ત્યાં લગી બાય.